હેલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે વિડીયોમાં આપણે શું ભણશું? ધોરણ 9 વિષય ગણિત ચેપ્ટર નંબર 8 ચતુષ્કોણ. મિત્રો એમાં આપણે પ્રમેય 8.10 છે એ છેલ્લો પ્રમેય છે આ વિડીયોની અંદર આપણે ભણીશું. નમસ્તે મિત્રો, હું નિખિલ, તમે જોઈ રહ્યા છો કક્ષા એજ્યુકેશન. ચાલો શરૂ કરીએ. મિત્રો પ્રમેય 8.10 શું છે? ત્રિકોણની એક બાજુના મધ્ય બિંદુમાંથી બીજી બાજુને સમાંતર દોરેલી રેખા ત્રીજી બાજુના દુભાગે એવું આપણે સાબિત કરવાનું છે. સિમ્પલ છે એકદમ, કે કોઈ એક આપણે ત્રિકોણ એબીસી લઈએ. ત્રિકોણ એબીસી આપણે આકૃતિ પહેલા તો મેં દોરી દીધી છે, પણ તમને તો ખબર નથી કેવી આવે. પણ આપણે શરૂઆત કરવાની કે કોઈ ત્રિકોણ કીધું છે તો ત્રિકોણ એબીસી દોરી દીધું. ત્રિકોણ એબીસી ની એક બાજુનું મધ્ય બિંદુ, માનો કે આ ત્રિકોણ એબીસી છે એનું મધ્ય બિંદુ આપણે ઈ લઈએ. મધ્ય બિંદુ એટલે કે એ બરાબર બી થશે. તો ત્રિકોણ એબીસી માં કોઈ એક બાજુ એબી નો આપણે મધ્ય બિંદુ ઈ લીધું. હવે ઈ માંથી કોઈ એક રેખા એલ દોરીએ જે બીજી બાજુ એટલે કે કોઈ બીજી બાજુ આપણે બીસી લઈએ. હવે ઈ મધ્ય બિંદુ માંથી આપણે કોઈ એક રેખા એવી દોરવાની છે કે જે બીજી બાજુને સમાંતર હોય. તો આ જે સમાંતર રેખા છે ને ઈ પહેલી, બીજી અને ત્રીજી બાજુ કઈ છે તો કે આ એને એટલે કે આપણે બે સરખા ભાગ કરીએ એફ બરાબર સીએફ થાય એવું આપણે સાબિત કરવાનું છે. તો પક્ષમાં જે આપેલું છે આપણે લખવાનું છે. શું આપેલું છે કે ત્રિકોણ એબીસી માં ઈ એ એબી નું મધ્ય બિંદુ છે. કોઈ એક પહેલી બાજુ, જો ત્રિકોણની એક બાજુનું મધ્ય બિંદુ એટલે કે પહેલી બાજુ એબી નું મધ્ય બિંદુ ઈ લઈએ. ત્રિકોણ એબીસી માં ઈ એ એબી નું મધ્ય બિંદુ છે અને ઈ માંથી આપણે બીજી બાજુ, જો કીધું ને કે મધ્ય બિંદુમાંથી બીજી બાજુને સમાંતર દોરેલી રેખા, તો આજે ઈ માંથી દોરેલ રેખા એલ, આજે રેખા એલ જે છે એ બીસી ને સમાંતર છે અને એસી ને એફ માં છેદે છે. એટલે આજે સમાંતર રેખા એલ દોરી છે એ જે ત્રીજી બાજુ એસી છે એને એફ બિંદુમાં છેદે છે. બસ આટલું આપણને આપ્યું છે. એ આપણે ક્યાં લખ્યું છે? પક્ષની અંદર. શું સાબિત કરવાનું છે તો કે એ જે સમાંતર રેખા છે ને બીજી બાજુને એટલે કે બીસી ને સમાંતર દોરેલ રેખા એલ એ ત્રીજી બાજુ એસી ને દુભાગે મતલબ બે સરખા ભાગ કરે એટલે કે એફ બરાબર સીએફ. એટલે એફ બરાબર સીએફ આપણે સાબિત કરવાનું છે મિત્રો. એટલે કે રેખા એલ એ એસી ને દુભાગે એવું આપણે સાબિત કરવાનું છે. તો મિત્રો એકદમ સાબિતી મેં તૈયાર જ રાખેલી છે, ખાલી તમને સમજાવવાનું છે. ખ્યાલ આવે છે? તો ધ્યાન દઈને સમજજો. તો શું કરશું સૌપ્રથમ આપણે તો કે બિંદુ સી માંથી રેખા એમ દોરો કે જે એબી ને સમાંતર હોય. એટલે કે એબી બાજુને સમાંતર હોય તેવી રેખા એમ દોરો કે જે સી માંથી નીકળે. ખ્યાલ આવે છે? સી માંથી એબી ને સમાંતર હોય તેવી રેખા એમ દોરો તથા તે રેખા એલ ને ક્યાંક છેદશે ને. જો રેખા એલ ઓલરેડી છે જ અને ઓલરેડી અહીંથી રેખા એમ આવે છે ક્યાંક છેદશે. જ્યાં છેદે ત્યાં બિંદુ ડી નામ આપો. એટલી સમજ પડી? ચલો આટલું કરશું એટલે આપણને બે ત્રિકોણ મળશે. ખ્યાલ આવે છે? બે ત્રિકોણ મળશે, એની પણ આપણે ચર્ચા કરશું. તો હવે જો આ આકૃતિ મળી એમાં જો આ ચતુષ્કોણ EBCD મળે છે. તો ચતુષ્કોણ EBCD માં આ બે ઓલરેડી આપણે કેવી છે? સમાંતર દોરી છે અને રેખા એલ પણ કેવી છે? બીસી ને સમાંતર દોરી છે. એટલે હકીકતમાં જો આ EB અને CD કેવી થશે? સમાંતર થશે. અને એલ છે બીસી ને સમાંતર છે એટલે ED અને BC પણ કેવી થશે? સમાંતર. એટલે સામસામેની બાજુની જોડ કેવી મળે આપણને? સમાંતર છે. એટલે આ જે ચતુષ્કોણ EBCD કેવું થશે? સમાંતર બાજુ. તો અહીંયા લખેલું જ છે કે ચતુષ્કોણ EBCD એમાં ED સમાંતર BC, આ જે કયું છે ED સમાંતર BC અને EB સમાંતર DC. ખ્યાલ આવે છે? સામસામેની બાજુની જોડ સમાંતર છે માટે આપણે કહી શકીએ કે ચતુષ્કોણ EBCD સમાંતર બાજુ ચતુષ્કોણ છે. હવે જો સમાંતર બાજુ ચતુષ્કોણ હોય તો એની સામસામેની બાજુ કેવી હોય મિત્રો? સરખી હોય. એટલે કે આ જે EB બાજુ છે એ કોના બરાબર થશે? CD બરાબર થશે. તો અહીંયા આપણે લખ્યું કે EB બરાબર CD અથવા તો DC. હવે જો એક વસ્તુ જો આપણને શું મળ્યું? EB બરાબર CD એટલે કે આ જે બાજુ છે આપણે ડોટ તો નથી કરવું પણ બીજી કોઈ એક પેનથી હાઇલાઇટ કરીએ કે આ તો આપણને ઓલરેડી ગીવન હતું, એ આપણે બ્લેક
બોલ પેનથી કરેલું છે, પણ આપણે જે આ મળ્યું છે ત્યારે EB બરાબર DC એને આપણે બ્લુથી કરીએ. EB બરાબર DC. ખ્યાલ આવે છે? પણ આપણને શું આપેલું છે? E જે છે એ AB નું મધ્ય બિંદુ છે. એ શું છે? AB નું મધ્ય બિંદુ છે, એટલે EB બરાબર શું થશે? EA થશે. E એ AB નું મધ્ય બિંદુ હોવાથી EB બરાબર શું થશે? EA થશે. EB બરાબર EA આપણે અહીં લખ્યું હતું ને, ક્યાં ગયું? આમાં લખેલ નથી પણ લખી શકાય એ પરિણામ. જો મધ્ય બિંદુ હોય તો EB બરાબર EA થાય. EB બરાબર EA, પરંતુ EB બરાબર તો શું છે? DC. તો EB ની જગ્યાએ આપણે શું લખીએ? DC લખ્યું. EA બરાબર EA તો એમ જ રહેવાનું, એટલે DC બરાબર શું મળ્યું? EA. અને ઉલટું લખી દઈએ, EA બરાબર DC મળ્યું. EA બરાબર શું મળ્યું? DC. EA બરાબર DC. હવે જો આ બે ત્રિકોણની વાત આપણે અગાઉ કરી હતી કે બંને ત્રિકોણને આપણે કેવા બતાવવાના છે? એકરૂપ. બે ત્રિકોણ મળ્યા છે તો આપણે શું કરીએ? એકરૂપ બતાવીએ. એકરૂપ થશે તો જ AF બરાબર CF આપણે સાબિત કરી શકશું. એટલે બંનેને એકરૂપ બતાવવા છે તો જો આપણને એક બાજુ સરખી મળી, EA બરાબર CD અથવા તો DC, જો આપણને EA બરાબર DC મળ્યું છે ને, તો હવે આપણે ત્રિકોણ લખીએ. ત્રિકોણ AFE. જો AFE તો અહીંયાથી શરૂઆત કરશું. A થી શરૂઆત કરી તો અહીંયા એની સામેની જે ખૂણો હોય ત્યાંથી શરૂઆત કરવાની. ત્રિકોણ AFE અને ત્રિકોણ CFD માં. ત્રિકોણ AFE અને ત્રિકોણ CFD માં હવે આપણે કઈ શરત લાગુ પડશું? જો આપણને આ બાજુ મળી ગઈ, પછી ખૂણા પણ મેળવવાના. તો જો આ ખૂણો ને અનુરૂપ આ ખૂણો સરખો થાય, કઈ રીતે થતો હશે? યુગ્મ કોણની જોડ. કારણ કે જો આ બે રેખા કેવી છે? સમાંતર છે અને ED તેની છેદિકા છે, તો યુગ્મ કોણની જોડના ખૂણા કેવા થશે? સરખા. એવી જ રીતે મિત્રો આ જે AB અને આ જે રેખા M છે કેવી છે? સમાંતર છે અને AC તેની છેદિકા, એટલે આ ખૂણો અને આ ખૂણો કેવો થશે? સરખો થશે. અને ઓલરેડી આપણને EA બરાબર CD તો મળેલું જ છે, એટલે કે ખૂબાખૂ ને અનુરૂપ ખૂબાખૂ, એટલે કે ખૂણો બાજુ ખૂણો કેવો છે? સરખો છે. માટે આપણે કહી શકીએ કે બંને જે ત્રિકોણ કેવા છે? એકરૂપ છે. એટલે બંને ત્રિકોણમાં ખૂણો FAE, ખૂણો FAE એટલે આ ખૂણો બરાબર FCD, એટલે આ આપણે FCD લખ્યું ને, આયરો આ પરિણામ. FAE એટલે આ ખૂણો અને FCD એટલે આ ખૂણો, બંને ખૂણા કેવા થશે? સરખા થશે. કારણમાં શું લખશું? કારણ કે AE બાજુ અને CD બાજુ કેવી છે? સમાંતર છે અને ED તેની અહીંયા શું લખ્યું છે આપણે? AC. હા, આ ખૂણો છે એટલે AC તેની છેદિકા છે. ખ્યાલ આવે છે? એટલે આ બે ખૂણા કેવા થશે? સરખા. પછી જો આ પરિણામ આપણને મળ્યું હતું EA બરાબર DC, એને આપણે વચ્ચે લખશું. ખૂબાખૂ એટલે આપણે જળવાઈ રહે ક્રમ, એટલે EA બરાબર CD. પછી આ ખૂણો લઈએ તો કે EA બરાબર CD, એટલે EA સમાંતર CD છે, EA અથવા તો AE સમાંતર CD અને ED તેની છેદિકા, ED તેની છેદિકા છે. માટે આ જે સમાંતર છે અને એની છેદિકા દ્વારા જે બનતા યુગ્મ કોણની જોડના ખૂણા કેવા થશે? સરખા. એટલે કે AEF અથવા તો FEA બરાબર ખૂણો FDC બંને ખૂણા કેવા થશે? સરખા યુગ્મ કોણની જોડના. અને કારણ પણ દર્શાવ્યું આપણે, એટલે કે આ ત્રિકોણમાં ખૂણો બાજુ ખૂણો ને અનુરૂપ આ ત્રિકોણની અંદર ખૂણો બાજુ ખૂણો કેવા છે મિત્રો? સરખા છે. એટલે અહીંયા ખૂબાખૂ શરત લાગુ પડે છે. એટલે આપણે કહી શકીએ કે ત્રિકોણ AFE એકરૂપ ત્રિકોણ CFD. કારણમાં લખી દેવું ખૂબાખૂ શરત. હવે બંને ત્રિકોણ કેવા સાબિત થઈ ગયા છે મિત્રો? એકરૂપ સાબિત થઈ ગયા. તો એને અનુરૂપ અંગો પણ કેવા હશે? સરખા. એટલે કે AF ને અનુરૂપ બાજુ કઈ હશે? CF. એટલે AF બરાબર CF. કારણમાં શું લખશું? CP/CT. ખ્યાલ આવે છે? તો જે સાબિત કરવાનું તે મળી ગયું મિત્રો. તો નીચે લખી દેવાનું, એટલે કે રેખા L એ AC ને દુભાગે. આ જે રેખા L છે AC ને દુભાગે, મતલબ કે બે સરખા ભાગ કરે છે, જે આપણને પરિણામ મળે છે મિત્રો. તો નીચે લખી દેવાનું કે જે સાબિત થાય છે. આનો સ્ક્રીનશોટ લેવો હોય તો તમે લઈ લો મિત્રો.
બસ વિદ્યાર્થી મિત્રો, વિડીયો જો ગમ્યો હોય અને ચેનલમાં જો નવા હો તો પ્લીઝ ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકન દબાવો કે જેથી કરીને નવા વિડીયો આવે એમની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળે. અને જો ઓલરેડી સબસ્ક્રાઇબ કરેલી જો તો પ્લીઝ આ વિડીયોની લિંક તમારા મિત્રો સાથે શેર કરો કે જેથી કરીને એ લોકોને પણ મદદરૂપ થાય. બસ વિદ્યાર્થી મિત્રો, મળીએ નવા વિડીયોમાં નવા ચેપ્ટર સાથે. થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો.